હેલો ફ્રેન્ડ્સ, માનસી મેન્યુમાં તમારું સ્વાગત છે। આજે હું તમારી સાથે શેર કરીશ એકદમ ટેસ્ટી એવી દાલ ફ્રાયની રેસીપી। આ દાલ ફ્રાયને તમે નાન, પરાઠા કે પછી જીરા રાઈસ સાથે ખાઈ શકો છો। આ દાલ ફ્રાય આપણે બહુ ઓછા મસાલાનો ઉપયોગ કરીને બનાવીશું। રેસ્ટોરન્ટ જેવા જ સ્વાદવાળી પરફેક્ટ દાલ તડકા ઘરની વસ્તુમાંથી ખૂબ જ ઓછા સમયમાં અને સહેલી રીતે બનાવીશું। તો ચાલો જોઈ લઈએ દાલ તડકાની રેસીપી। દાલ તડકા બનાવવા માટે મેં અહીંયા સૌથી પહેલાં 1 કપ તુવેરની દાળ લીધેલી છે। મેં અહીંયા મોયેલી દાળનો ઉપયોગ કર્યો છે, પણ તમારી પાસે કોરી તુવેરની દાળ હોય તો તેનો જ ઉપયોગ કરજો। હવે 1 કપ તુવેરની દાળની સામે 1/4 કપ મગની મોગર દાળ લઈશું। તમે દાલ તડકામાં એકલી તુવેરની દાળમાંથી પણ બનાવી શકો છો, પણ હું અહીંયા 1/4 કપ જેટલી મગની દાળ પણ લઉં છું। રેસ્ટોરન્ટમાં મળતી દાલ તડકા 2 થી 3 દાળ ભેગી કરીને બનાવવામાં આવે છે। હવે બંને દાળને બરાબર મિક્સ કરી લઈએ અને તેને 3 થી 4 પાણીથી સારી રીતે ધોઈ લઈએ। જ્યાં સુધી દાળનું પાણી ચોખ્ખું થાય ત્યાં સુધી દાળને ધોઈ લેવાની છે। આ રીતે દાળનું સફેદ પાણી હોય તે ચોખ્ખું થઈ જાય ત્યાં સુધી ધોઈ લેવાની છે દાળને। તો અહીંયા મેં દાળને સરસ ધોઈ લીધી છે અને દાળમાંથી પાણી પણ કાઢી લીધું છે। હવે તેને બાફવા માટે લઈ લઈએ। તેના માટે એક કુકરમાં બધી જ દાળ ઉમેરી દઈશું। અહીંયા તુવેરની દાળ કે મોગર દાળને પલાળી રાખવાની જરૂર નથી। જો તમે ચણાની કે મસૂરની દાળનો ઉપયોગ કરો તો દાળને અડધો કલાક માટે પલાળી રાખજો। દાળને કુકરમાં લઈ લીધા પછી તેમાં 3 કપ જેટલું પાણી ઉમેરી દઈએ। તમે જે વાટકીથી દાળ લીધી હોય તે જ વાટકીના માપથી 3 વાટકી જેટલું પાણી લેવાનું છે। હવે દાળમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું અને ½ ટીસ્પૂન જેટલી હળદર ઉમેરીશું। અહીંયા હળદર ઓછી જ લેવાની છે અને દાળ ઉભરાય નહીં તે માટે 1 ટેબલસ્પૂન જેટલું તેલ ઉમેરી દઈશું અને બધું જ બરાબર મિક્સ કરી દઈએ। બરાબર મિક્સ થઈ જાય પછી કુકરનું ઢાંકણ બંધ કરીને તેને 3 થી 4 વિસલ લગાવી લઈએ। ચાર વિસલ લગાવી લીધી છે અને આપણું કુકર ઠંડુ થઈ ગયું છે। હવે તેને ચેક કરી લઈએ અને તમે જોઈ શકો છો દાળ એકદમ સરસ બફાઈ ગઈ છે। દાળને હેન્ડ બ્લેન્ડર કે વિસ્કરની મદદથી ગ્રાઇન્ડ નથી કરવાની, આ રીતે થીક જ રહેવા દેવાની છે। હવે દાળમાં અડધો કપ જેટલું પાણી ઉમેરી દઈએ અને પરફેક્ટ કન્સિસ્ટન્સી કરી દઈએ। બધું જ બરાબર મિક્સ કરી દઈએ અને હવે દાળને વઘારવા માટે લઈ લઈએ। હવે દાળને વઘારવા માટે મેં એક પેન લીધું છે અને તેમાં 1 ટેબલસ્પૂન જેટલું ઘી ઉમેરી દેશું। દાળ તડકાને ઘીમાં વઘારવામાં આવે છે, પણ તમે તેલનો કે બટરનો પણ ઉપયોગ કરી શકો છો। ઘી સરસ ગરમ થાય એટલે તેમાં 1 ટેબલસ્પૂન જેટલું જીરું ઉમેરીશું। જીરાનો સ્વાદ દાળમાં બહુ સારો આવે છે। હવે તેમાં 1 તમાલપત્ર અને 2 લવિંગ ઉમેરીશું અને વઘારને મિક્સ કરી દઈએ। હવે એક મીડિયમ સાઇઝની ડુંગળીને આ રીતે ઝીણી કટ કરીને રાખી છે તે ઉમેરી દઈશું અને ડુંગળીને મીડિયમ ગેસની ફ્લેમ પર સારી રીતે સાંતળી લઈશું। તો સરસ ડુંગળી સોફ્ટ થાય અને તેનો કલર ટ્રાન્સપરન્ટ થાય ત્યાં સુધી ડુંગળીને સાંતળી લઈશું। હવે તમે જોઈ શકો છો સરસ ડુંગળી લાઇટ પિંક જેવી થઈ ગઈ છે। હવે તેમાં 6 થી 7 લસણની કળીને આ રીતે ઝીણી કટ કરીને લીધી છે। તમે આને અધકચરી વાટીને પણ લઈ શકો છો। હવે સાથે 2 ટેબલસ્પૂન જેટલા લીલા મરચાં ઉમેરીશું। લીલા મરચાંને આ રીતે ઝીણા કટ કરીને લીધા છે। હવે સાથે ½ ટીસ્પૂન જેટલું આદું લીધું છે। હવે બધું જ બરાબર મિક્સ કરી દઈએ અને લસણનો કાચો સ્વાદ ના આવે ત્યાં સુધી સાંતળી લઈશું। તો બધું જ સરસ સંતળાઈ ગયું છે। હવે તેમાં 2 મીડિયમ સાઇઝના ટામેટાને આ રીતે ટુકડા કરીને લીધા છે તે ઉમેરી દઈશું। આ રીતે ટુકડા કરીને ઉમેરવાના, તમે આની પેસ્ટ કરીને પણ ઉમેરી શકો છો। હવે બધું જ બરાબર મિક્સ કરી દઈએ અને તેમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું। મીઠું ઉમેરવાથી ટામેટા ઝડપથી સોફ્ટ થઈ જાય છે। હવે બધું જ બરાબર મિક્સ કરી દઈએ। હવે ટામેટા સરસ સોફ્ટ થાય ત્યાં સુધી સાંતળી લઈએ। તો તમે જોઈ શકો છો 2 થી 3 મિનિટમાં ટામેટા સરસ સોફ્ટ થઈ ગયા છે અને સાથે તેલ પણ છૂટું પડી ગયું છે। હવે તેમાં મસાલા કરી લઈએ।
તો તેના માટે 1 ટીસ્પૂન જેટલું ધાણા જીરું પાવડર ઉમેરીશું. સાથે જ 1 ટીસ્પૂન જેટલું કાશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરીશું અને હાફ ટીસ્પૂન જેટલો ગરમ મસાલો અને હાફ ટીસ્પૂન જેટલો કિચન કિંગ મસાલો ઉમેરીશું. કિચન કિંગ મસાલો ઉમેરવો બિલકુલ ઓપ્શનલ છે. હવે તેમાં 1 ટેબલસ્પૂન જેટલી કસૂરી મેથી ઉમેરીશું. કસૂરી મેથીને મસળીને ઉમેરવાની છે. કસૂરી મેથીનો ટેસ્ટ દાલ તડકામાં બહુ સરસ આવે છે. બહાર પણ કસૂરી મેથી ઉમેરવામાં આવે છે. હવે બધું જ બરાબર મિક્સ કરી દઈએ અને મસાલાને ચડવા દઈશું. તો લગભગ 2 થી 3 મિનિટમાં જ સરસ મસાલા ચડી ગયા છે. હવે બધું જ બરાબર મિક્સ કરી દઈએ. તમે જોઈ શકો છો બધું જ સરસ સોફ્ટ થઈ ગયું છે. હવે તેમાં બાફેલી દાળ ઉમેરીશું. તમે જોઈ શકો છો દાળને ગ્રેવી સાથે બરાબર મિક્સ કરી દીધી છે. હવે દાળને ઢાંકીને 2 થી 3 મિનિટ માટે કૂક કરી લઈશું. તો લગભગ 3 મિનિટ થઈ ગઈ છે અને સરસ દાળ કૂક થઈ ગઈ છે. દાળને બરાબર મિક્સ કરી લઈએ અને પછી તેમાં ઉપરથી લીલા ધાણા ઉમેરીશું. કોથમીરને દાળ સાથે બરાબર મિક્સ કરી દઈએ અને ગેસની આંચ બંધ કરી દઈએ. આપણી દાળ તૈયાર છે. હવે દાળનો તડકો બનાવી લઈએ. દાળનો તડકો બનાવવા માટે એક પેનમાં 1 ટેબલસ્પૂન જેટલું ઘી લઈશું. અહીંયા તડકો તમે તેલનો કે બટરનો પણ કરી શકો છો, પણ મેં ઘીમાં વઘારી છે દાળ માટે હું અહીંયા તડકો પણ ઘીનો જ કરીશ. હવે ઘી ગરમ થાય એટલે તેમાં 6 થી 7 લસણની કળીને આ રીતે ઝીણી કટ કરીને રાખી છે તે ઉમેરી દઈશું. આ લસણનો ક્રંચ દાળમાં બહુ જ સરસ આવશે. હવે ચપટી જેટલી હિંગ ઉમેરીશું અને ગેસની ફ્લેમ સ્લો કરી દઈશું. સાથે 2 સૂકા લાલ મરચાં ઉમેરીશું અને બધું જ બરાબર મિક્સ કરી દઈશું. લસણ સરસ ક્રન્ચી થઈ ગયું છે. હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને તેમાં 1 ટીસ્પૂન જેટલું કાશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરીશું. અહીંયા ગેસની ફ્લેમ બંધ કરીને જ કાશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરવાનો છે. હવે બધું જ બરાબર મિક્સ કરી દઈએ. તો એકદમ રેસ્ટોરન્ટ સ્ટાઇલ દાળ બનીને તૈયાર છે. ખૂબ જ ઓછા સમયમાં અને ઓછા મસાલામાં બનીને તૈયાર થઈ છે. હવે તેને સર્વિંગ બાઉલમાં લઈ લઈએ. અને મારા વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલા બેલ આઇકનને પ્રેસ કરજો, જેથી મારા નવા વિડીયોની નોટિફિકેશન તમને પહેલાં મળે. હવે દાળને બાઉલમાં લઈ લીધી છે. એના ઉપર તડકો ઉમેરીશું. તડકો તમારા ટેસ્ટ પ્રમાણે વધારે ઓછો કરી લેવાનો છે. એકદમ ટેસ્ટી એવી દાળ બનીને તૈયાર છે. થેન્ક યુ ફોર વોચિંગ.